कर्नाटक विधानसभा की चूंटणी मतगणतरी शुरू थई चुकी छे। कर्नाटक विधानसभा की 224 बैठकों आज परिणाम आववानुं छे। सौथी झड़पी सौथी सचोट परिणाम जी 24 कलाक पर आप जोई रह्या छो। त्यारे आपने जणावी दईए के 8 टकोरे शुरू थई गई छे मतगणतरी। 224 बैठकों माटे 36 केन्द्र पर चाली रह्युं छे मतगणतरी। कर्नाटक विधानसभा की आ चूंटणी परिणाम पर सौनी नजर छे। त्यारे सचोट अने सौथी झड़पी परिणाम जी 24 कलाक पर आप जो। कर्नाटक विधानसभा की चूंटणी की मतगणतरी हाल में शुरू थई चुकी छे। तमाम महारथियों आजे भावीनो फैसलो। कर्नाटक विधानसभा की चूंटणी की मतगणतरी 8 टकोरे शुरू थई चुकी छे अने 224 बैठकों आज परिणाम आववानुं छे। अत्यार सुधीनी लगावायेली अटकळो केटलाक विवाद निवेदनों अने आक्षेप प्रति आक्षेपो वच्चे थयेली विधानसभा की आ कर्नाटक की चूंटणी 10 तारीखे पूर्ण थया बाद हवे आज तेनुं परिणाम जाहेर थई रह्युं छे। परिणाम ने लईने सौ कोईमां उत्साह छे। आ साथे जोवा मळी रह्या छे के लोको जे कार्यकर्ताओ छे जे समर्थको छे कोंग्रेस पार्टी जिंदाबाद आ प्रकारनी टी शर्टो पहेरी अने समर्थन अने गेलमां आवी रह्या छे। हजु तो परिणामनी शरूआत पण नथी थई परंतु अत्यारथी ज कोंग्रेस पोतानो कॉन्फिडन्स दाखवी रही छे के आ वखतनी जीत कोंग्रेसनी थवा जई रही छे। कर्नाटक विधानसभानी मतगणतरी शुरू थता 224 बैठकोना तमाम परिणाम सौथी झड़पी सौथी सचोट परिणाम जी 24 कलाक पर आप जोई शको छो। तमाम पळेपळनी अपडेट अमे आपना सुधी पहोंचाड़ी रह्या छीए। त्यारे आपने पण जणावी दईए तमाम महारथियोना भावीनो फैसलो आजे थवा जई रह्यो छे। महारथियोए मतगणतरी शुरू थता पहेला मंदिरोना दर्शन करवानी शरूआत करी दीधी हती। तमामे भगवान आगळ माथुं टेकवी जीतनी आशा व्यक्त करी छे। कोंग्रेस भाजप जेडीएस तमाम पक्ष पोतपोतानी रीते जीतनो दावो व्यक्त करी रह्यो छे। त्यारे कर्नाटकनी आ जनता कोना सिर पर ताज पहेरावे छे ते जोवानुं रहे छे। मतगणतरी शुरू थता ज कोंग्रेस पार्टीना कार्यकर्ताओ समर्थको गेलमां आवी रह्या छे। 38 वर्षनो अत्यार सुधीनो रेकॉर्ड छे के कोई पण पार्टी सतत 2 टर्म सुधी सत्ता पर नथी आवी शकी। त्यारे हवे भाजप बाद स्वाभाविक रीते जोवा जईए तो कोंग्रेस सत्ता परिवर्तन करी आवी रही छे तेवुं लागी रह्युं छे। परंतु परिणाम पहेला कंई पण कहेवुं खूब ज अघरुं। परिणाम थोड़ी ज वारनी अंदर स्पष्ट थता जोवा मळशे। 224 बैठको छे। भारतीय जनता पार्टी कोंग्रेस अने जेडीएस आ त्रणे पक्ष मैदान पर छे। कर्नाटक परिणाम जे शुरू थयुं छे विधानसभानी मतगणतरी शुरू थई छे। जेडीएस एक बैठक थी आगळ चाली रही छे। रुझान आवी रह्या छे तेने लईने जो वात करवामां आवे तो सौथी झड़पी सचोट परिणाम जी 24 कलाक पर अमे आपने बतावीशुं। भाजपनी 8 बैठक पर भाजप आगळ चाली रह्युं छे। एक बैठक पर जेडीएस आगळ चाली रह्युं छे। जे रीते हालमां पहेला रुझान आवी रह्या छे 8:05 पर जे समाचार जी 24 कलाक पर सौथी झड़पी सचोट परिणाम बसवराज बोवाई जे मुख्यमंत्री छे पोतानी जीत माटे भगवान समक्ष माथुं टेकवी जीतनी आशा व्यक्त करता जोवा मळ्या। कर्नाटकना परिणामोमां महारथियो जे बैठक परथी चूंटणी लड़ी रह्या छे ए महारथियोनी वात करीए जेमां बसवराज बोवाई मुख्यमंत्री हालमां भगवानना दर्शन करी आशीर्वाद मेळवी जीतनो आशावाद व्यक्त करता जोवा मळी रह्या छे। कोंग्रेस 8 बैठक पर आगळ, जेडीएस 1 बैठक पर आगळ चाली रही छे। कर्नाटकनुं परिणाम आववानी शरूआत आ रुझान छे। रुझान प्रमाणे जो वात करीए तो पहेला रुझान आवी रह्या छे जेमां कोंग्रेस 8 बैठक पर आगळ चाली रही छे अने 1 बैठक पर जेडीएस आगळ चाली रह्युं छे। तो भाजप पण 8 बैठक पर आगळ। आ वखतनी विधानसभा चूंटणी रसाकसी जंग જોવા મળ્યો હતો। નિવેદનબાજી થઈ વિવાદોમાં રહ્યા ભાજપ કોંગ્રેસ બંને પક્ષ। પરંતુ જે રીતે કહેવામાં આવી રહ્યું છે કે પ્રધાનમંત્રી મોદીએ 70-70 રેલીઓ કરી અને કર્ણાટક જીતવાનો જે દાવો કર્યો છે ભારતીય જનતા પાર્ટીએ, અહીં પ્રધાનમંત્રીનો જાદુ ચાલે છે કે કેમ તે આજે સ્પષ્ટ થશે। વિધાનસભાની ચૂંટણીની મતગણતરી 8 ટકોરે શરૂ થઈ ચૂકી છે। 224 બેઠકોના પરિણામ પર સૌની નજર છે। ત્યારે ફર્સ્ટ રુઝાન જે સામે આવ્યા છે તેમાં 8 બેઠક પર ભાજપ આગળ, 8 બેઠક પર કોંગ્રેસ। રુઝાન આગળ વધતા 25 બેઠક પર કોંગ્રેસ આગળ, 23 બેઠક પર ભાજપ, જેડીએસ 4 બેઠક પર આગળ ચાલી રહ્યું છે। કર્ણાટક વિધાનસભાની ચૂંટણીના પળેપળની અપડેટ અમે આપના સુધી પહોંચાડી રહ્યા છે। 224 બેઠકોના પરિણામ ત્યારે સ્પષ્ટ। મતગણતરી શરૂ થતાની સાથે જ
હાલમાં જે રુઝાન સામે આવી રહ્યા છે તે પ્રમાણે જોવા જઈએ તો કોંગ્રેસ 25 બેઠકો સાથે આગળ ચાલી રહી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી 23 બેઠકો સાથે આગળ ચાલી રહી છે, જેડીએસ 4 બેઠક સાથે આગળ ચાલી રહી છે। કર્ણાટકના પરિણામોને લઈને મતગણતરી શરૂ કરી દેવામાં આવી છે। તમામ ઈવીએમ મશીન પર મતગણતરી ચાલુ થઈ ચૂકી છે। મહારથીઓના ભાવિનો ફેસલો આજે આવવાનો છે। ચૂંટણીના પરિણામની સતત અપડેટ ઝી 24 કલાક આપણા સુધી પહોંચાડી રહ્યું છે। જીડીએસ 4 બેઠક પર આગળ, પહેલા રુઝાન આવી રહ્યા છે તે પ્રમાણે વાત કરી રહ્યા છીએ અમે। કર્ણાટક વિધાનસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ત્યારથી લઈ અને મતદાનના દિવસ સુધી એડી ચૂંટણીનું જોર લગાવતા તમામ પક્ષ આજે ભાજપને જાદુઈ આંકડાને સ્પર્શવાની આશા છે, ત્યારે બજરંગ બલી ભાજપથી ખૂબ જ નારાજ છે તેવું તેજસ્વીનું એક નિવેદન પણ સામે આવ્યું। આ દરમિયાન જે રીતે આપણે જોયું છે કે કર્ણાટક વિધાનસભાની ચૂંટણીના પરિણામમાં એક્ઝિટ પોલ કોંગ્રેસ તરફી જોવા મળ્યો હતો। આ વખતની ચૂંટણીની ખાસિયતની જો વાત કરીએ તો સ્ત્રીઓ કરતા પુરુષોએ વધુ વોટિંગ કર્યું છે કર્ણાટક વિધાનસભામાં, અને સતત ત્રીજી વખત રેકોર્ડ બ્રેક મતદાન કર્ણાટક વિધાનસભાની અંદર થયું હતું। તો કર્ણાટક વિધાનસભા ચૂંટણી માટે ભાજપ અને કોંગ્રેસ માટે અસ્તિત્વની લડાઈનો આજે જંગ જોવા મળશે। તમામ ભારતીયોના ભાવિનો ફેસલો આજે થશે। કર્ણાટકની ચૂંટણીને લઈને પરિણામ જાહેર થઈ રહ્યા છે। તમામ અપડેટ ઝી 24 કલાક પર સૌથી પહેલા સૌથી સચોટ અમે આપી રહ્યા છે। લગભગ બપોર સુધીમાં આ તસવીર સ્પષ્ટ થવાની આશા જોવાઈ રહી છે। આખરે કર્ણાટકનો તાજ કોના સિર પર રહેશે તે બપોર સુધીમાં સ્પષ્ટ થઈ જશે। મતગણતરીના સ્થળો પર લોખંડી સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે। આપ જોઈ રહ્યા છો મુખ્યમંત્રી બસવરામ બોમ્મઈ હાલમાં ભગવાનના આશીર્વાદ લેવા દર્શન કરવા માટે પહોંચ્યા છે। તો ભારતીય જનતા પાર્ટી શું બચાવી શકશે દક્ષિણનો ગઢ? કર્ણાટકમાં મતગણતરી શરૂ થઈ ચૂકી છે અને ભારતીય જનતા પાર્ટીએ જે રીતે અત્યાર સુધીમાં દાવા કર્યા છે, આ દાવા કેટલા સાચા સાબિત થાય છે તે પરિણામ સ્પષ્ટ કરશે। તો કર્ણાટકના મહારથીની જો વાત કરવામાં આવે હાર જીતનો સામનો આજે થશે। તમામ મહારથીઓ ચૂંટણી લડી રહ્યા છે ત્યારે તેમના ભાગ્યનો ફેસલો આજે થવાનો છે। એક બાદ એક મહારથીની જો વાત કરવામાં આવે, પૂર્વ પ્રધાનમંત્રી દેવગોડાના પુત્ર એચ કુમાર સ્વામીના પુત્ર નિખિલ આ ચૂંટણીમાં રામનગરથી ચૂંટણી લડ્યા, તેના નસીબનો ફેસલો પણ આજે કર્ણાટકના પરિણામથી થશે। ભાજપનો એક જાણીતો ચહેરો વીવાય વિજેન્દ્ર તેઓ શિકારીપુરા બેઠકથી ચૂંટણી લડ્યા, કર્ણાટક ભાજપના ઉપપ્રમુખ છે તેઓ। તો ચિકમંગલુર બેઠકથી એક જાણીતો ચહેરો સી ટી રવિ તેઓ ભાજપના નેશનલ જનરલ સેક્રેટરી છે અને પૂર્વ મંત્રી પણ રહી ચૂક્યા છે, 4 વખત ધારાસભ્ય રહી ચૂક્યા છે। ભાજપના વધુ એક જાણીતા નેતા આર અશોક કર્ણાટકના પૂર્વ નાયબ મુખ્યમંત્રી કનકપુર બેઠક પરથી ચૂંટણી લડ્યા, તેમના ભાવિનો ચુકાદો આજે જાહેર થવાનો છે। તો ટિકિટ ના મળતા ભાજપ છોડી કોંગ્રેસમાં જોડાયેલા કર્ણાટકના પૂર્વ મુખ્યમંત્રી જગદીશ શેટ્ટાર હુબલી ધારવાડ સેન્ટ્રલ સીટ પરથી ચૂંટણી લડ્યા, તેમને હરાવવા માટે ભાજપે આકાશ પાતાળ એક કરી દીધું। જનતાએ તેમને પસંદ કર્યા છે કે રિજેક્ટ કર્યા છે તે આજે સ્પષ્ટ થઈ જશે। તો કોંગ્રેસમાંથી કોરટાગીરી બેઠક પરથી ચૂંટણી લડી રહ્યા હતા જી પરમેશ્વરા, તેઓ કર્ણાટકના પૂર્વ નાયબ મુખ્યમંત્રી રહી ચૂક્યા છે અને તેમના ભવિષ્યનો ફેસલો પણ આજે થવાનો છે। કર્ણાટકની ભાજપ સરકારમાં મંત્રી પદે કાર્યરત વી સોમન્ના વરુણા અને ઇચ્છામજનગરની એમ 2 બેઠકો પરથી ચૂંટણી લડ્યા, તેમની હાર જીત પર લોકોની નજર રહેવાની છે। લગભગ બપોર સુધીમાં કર્ણાટક વિધાનસભાના પરિણામ આવી જશે, ઝી 24 કલાક આપને બતાવશે સતત કર્ણાટક વિધાનસભા ચૂંટણીના પરિણામની અપડેટ।
कर्नाटक विधानसभा चूंटणीनी मतगणतरी शुरू थई चूकी छे अने प्रथम जे रुझान सामे आव्या छे 224 बैठकोना परिणाम पर सौथी झड़पी सचोट परिणाम जी 24 कलाक आपने बतावी रह्यु छे त्यारे भारतीय जनता पार्टी 45 बैठक पर आगळ चाली रही छे त्यारे कांग्रेस 47 बैठक पर आगळ चाली रह्यु छे परिणाम धीरे धीरे स्पष्ट थशे हालमां रुझान छे कई बैठकों पर केटल्या कयो पक्ष आगळ चाली रह्यो छे ते अमे आपने जणावी रह्या छे आ बाजु महारथीओना भगवान ने माथू चुकावी आशीर्वाद मेळवता दृश्य आप जोई रह्या छो तमाम महारथीओना भावीनो फैसलो आजे थवानो छे त्यारे भगवानना आशीर्वाद मेळवी जीतनो आशावाद व्यक्त करता मुख्यमंत्री बसवराव बोम्माई कर्नाटक विधानसभानी चूंटणीनी मतगणतरी पहेला मंदिरे पहोंच्या हता अने दर्शन कर्या हता त्यारे लोखंडी बंदोबस्त वच्चे हालमां मतगणतरी शुरू थई चूकी छे 36 केन्द्रो पर मतगणतरी करवामां आवी रही छे आप जोई रह्या छो सुरक्षानो लोखंडी बंदोबस्त छे कोई पण कार्यकर्ता समर्थक कोई अनिच्छनीय कार्य न थाय तेने लईने पूरतो बंदोबस्त करवामां आव्यो छे जनता पार्टी 51 बैठक पर आगळ कांग्रेस 52 बैठक पर आगळ चाली रही छे जेडीएस 10 बैठक पर आगळ चाली रही छे तो अन्य एक बैठक पर 224 माथी हालमां जे आप जोई रह्या छो रुझान प्रमाणे छे कोई पण सीट पर परिणाम स्पष्ट हजु सुधी थयुं नथी 8 वागे मतगणतरी शुरू थई छे 8 वागीने 13 मिनिट पर अत्यारे आ परिणाम जे सामे आवी रह्या छे ते रुझान छे एटले के हवे एक बाद एक ईवीएम खुली रह्या छे तेनी अंदर थई रहेली मतगणतरी दरमियान केटली सीटो पर कोण आगळ थी जवाब તે અમે આપને જણાવી રહ્યા છે 52 બેઠક પર કોંગ્રેસ આગળ ચાલી રહી છે જેડીએસ 10 બેઠક પર આગળ ચાલી રહ્યું છે કર્ણાટકનું મહાસંગ્રામ કર્ણાટક વિધાનસભાની ચૂંટણીની મતગણતરી શરૂ ભાજપ 58 બેઠક પર આગળ ચાલી રહ્યું છે ત્યારે કોંગ્રેસ 19 બેઠક પર આગળ તબ જબ ઉસને મતદાતા સૂચી મેં ભી ગડબડી કી મતદાન કેન્દ્રો મેં ભી ગડબડી કી ઉસકે બાવજૂદ જનતા જાન ચૂકી હૈ ભારતીય જનતા પાર્ટી કા સચ ઇસલિયે જબ આજ પૂરે પરિણામ આ જાયેંગે तो भारतीय जनता पार्टी आपको हारती हुई दिखेगी तो परिणामों ने लईने हालमां તો કર્ણાટક વિધાનસભાની ચૂંટણીની મતગણતરી ચાલી રહી છે ત્યારે 58 બેઠક પર ભારતીય જનતા પાર્ટી આગળ ચાલી રહ્યું છે કોંગ્રેસ 59 બેઠક પર આગળ ચાલી રહી છે જેડીએસ જે છે 12 બેઠક સાથે આગળ ચાલી રહ્યું છે 224 માંથી 137 બેઠકો પર પહેલા રુઝાન છે કોઈ પણ બેઠકનું પરિણામ હાલમાં સ્પષ્ટ થયું નથી પરંતુ તમામ અપડેટ ઝડપી અને સચોટ ઝી 24 કલાક આપના સુધી પહોંચાડી રહ્યું છે કર્ણાટક વિધાનસભાની ચૂંટણીના તમામે તમામ સમાચાર આપના સુધી હાલમાં આપે જોયું કે પ્રતિક્રિયાના દોર પણ શરૂ થઈ ગયા છે કોંગ્રેસ આ વખતે ગેલમાં છે કોંગ્રેસને વધુ સીટ સાથે જીત મેળવી અને સરકાર બનાવવાનો દાવો કરવામાં આવી રહ્યો છે ત્યારે કર્ણાટક વિધાનસભાની ચૂંટણીમાં આ વખતે જોયું કે જ્યારથી જ મતદાન ચૂંટણીની તારીખો જાહેર થઈ તે સમયથી કર્ણાટકની અંદર એક અલગ જ પ્રકારનો માહોલ જોવા મળ્યો હતો 4 વર્ષ બાદ સોનિયા ગાંધી પણ પોતે આવ્યા હતા અને કર્ણાટકની ચૂંટણીમાં તેમણે સંબોધન કર્યું હતું રેલી કરી હતી પ્રધાનમંત્રીએ 17 જેટલી રેલીઓ કરી હતી એટલે કે દક્ષિણનો આ ગઢ જીતવા માટે બંને પક્ષ એડી ચોટીનું જોર લગાવ્યું છે તેવામાં જેડીએસ પણ પોતાની ભૂમિકા ભજવી રહ્યું હતું જેડીએસ પણ દાવો કરી રહ્યું છે પરંતુ પરિણામોની અંદર મુખ્યત્વે બે પાર્ટી ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ આ બંને પાર્ટીઓ મુખ્ય રોલમાં છે અને બંને પોતપોતાની રીતે જીતનો દાવો તો વ્યક્ત કર્યો છે પરંતુ આખા કર્ણાટક વિધાનસભાના અત્યાર સુધીના જો ભૂતકાળના પરિણામોની વાત કરવામાં આવે તો આ જનતા જનાર્દન જે છે કોઈ પણ પક્ષને
રિપીટ નથી કરતી બે ટર્મ સુધી. અત્યાર સુધીનો આ એક ઇતિહાસ રહ્યો છે. 38 વર્ષની અંદર લગભગ 5 વર્ષ બાદ સત્તા પરિવર્તન કર્ણાટકની અંદર થઈ જતું જોવાય છે. અને ભારતીય જનતા પાર્ટીની ગઈ વખતે 104 બેઠકો સાથે થયેલી જીત બાદ આ વખતે હવે ભારતીય જનતા પાર્ટી ભલે જીતનો દાવો કરતી હોય, પરંતુ જે રીતે એક્ઝિટ પોલના આંકડા સામે આવ્યા છે તેમાં કોંગ્રેસનું પલડું ભારે થતું જોવા મળે છે. હાલમાં થોડી સમયની અંદર પરિણામો સ્પષ્ટ થશે, ત્યારબાદ ખ્યાલ આવશે કે આખરે કોની જીત કોની હાર, કોના સર પર તાજ પહેરાવવામાં આવી રહ્યો છે. પરંતુ આ મહારથીઓની જો વાત કરવામાં આવે, કર્ણાટકના એ તમામ મહારથી જેઓ ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું છે તેઓના ભાવિનો આજે ફેસલો થવાનો છે. કનકપુર કર્ણાટક કોંગ્રેસ પ્રમુખ આ તરફ એસડી કુમારમ, ચનપટના કર્ણાટકના પૂર્વ સીએમ નિખિલ કુમારવાની, રામનગર પૂર્વ સીએમ એચડી કુમારસ્વામીના પુત્ર કોંગ્રેસના અને ભારતીય જનતા પાર્ટીના તમામ મહારથીઓ આજે સીએમ બસવરાજ બોમ્મઈ આગળ ચાલી રહ્યા છે. કોંગ્રેસના સિદ્ધારમૈયા વરુણાથી આગળ ચાલી રહ્યા છે. કોંગ્રેસના ડીકે શિવકુમાર કનકપુરથી આગળ ચાલી રહ્યા છે. સીએમ બસવરાજ બોમ્મઈ શિવાંગથી આગળ ચાલી રહ્યા છે. બસવરાજ બોમ્મઈએ જે રીતે દાવો કર્યો છે કે જીત તો મળશે જ, તે જોવાનું છે તેમની જીત થાય છે કે કેમ, કે પછી પક્ષની જીત થાય છે, કેટલી સીટ તાતે જીતે છે ભારતીય જનતા પાર્ટી તેના પર સૌની નજર છે. 224 બેઠકો માટે મતગણતરી શરૂ થઈ ચૂકી છે. ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ખરાખરીનો જંગ જોવા મળી રહ્યો છે. 2615 ઉમેદવારોના ભાવિનો ફેસલો આજે થશે, ત્યારે Zee24 કલાક પળેપળની અપડેટ આપના સુધી પહોંચાડી રહ્યું છે. પરિણામનો દિવસ છે, તમામ અપડેટ આપના સુધી પહોંચાડવા Zee24 કલાક સવારથી જ સવારે 8 વાગ્યાથી મતગણતરી શરૂ થઈ ગઈ છે. બપોર સુધીમાં પરિણામો સ્પષ્ટ થઈ જશે. ત્યારે હાલમાં જે મહારથીઓ છે તેમના પરિણામની જો વાત કરીએ તો હજુ સુધી કોઈ પણ બેઠક માટેની સ્પષ્ટ પરિણામ જાહેર નથી થયું. હાલમાં જે રૂઝાન આવી રહ્યા છે તે પ્રમાણે કોંગ્રેસના ડીકે શિવકુમાર કનકપુરથી આગળ ચાલી રહ્યા છે, તો બસવરાજ બોમ્મઈ શિવાંગથી આગળ ચાલી રહ્યા છે મુખ્યમંત્રી. કોંગ્રેસના સિદ્ધારમૈયા વરુણાથી આગળ ચાલી રહ્યા છે. કોંગ્રેસના ડીકે શિવકુમાર કનકપુરથી આગળ ચાલી રહ્યા છે. આ મુખ્ય મહારથીઓની જે વાત કરવામાં આવી તે ભાજપના હોય કે કોંગ્રેસના, હાલમાં રૂઝાન બતાવી રહ્યા છે કે તેઓ આગળ ચાલી રહ્યા છે. Zee24 કલાક પર પરિણામની આ તમામ અપડેટ અમે આપના સુધી પહોંચાડી રહ્યા છે. કર્ણાટકનો કિંગ કોણ, દક્ષિણનો ગઢ જીતવા માટે જે મહેનત કરવામાં આવી છે, વચનોની લાણી કરવામાં આવી છે, અને વચનોની લાણીમાં ક્યાંક ભાન ભૂલ્યા હતા કોંગ્રેસ. બજરંગ બલી પર કરેલા નિવેદનને લઈને ભારતીય જનતા પાર્ટીએ તેને પકડી એક મુદ્દો બનાવ્યો અને તેની સામે ઘણા વિવાદો પણ થયા, ઘણા નિવેદનો પણ સામે આપવામાં આવ્યા છે. આ તરફ સોનિયા ગાંધીએ આપેલું એક નિવેદન કે ભારતીય જનતા પાર્ટી જે છે તે નફરતની રાજનીતિ કરે છે, ત્યારે પ્રધાનમંત્રી મોદીએ કહ્યું હતું કે અમે તુષ્ટિકરણ નહીં પરંતુ સંતુષ્ટિકરણની રાજનીતિ કરી રહ્યા છીએ. તો આ પ્રકારેના નિવેદનો આપણને ચૂંટણી દરમિયાન સાંભળવા મળ્યા, જોવા મળ્યા, અને હવે તેની અસર કેટલી જોવા મળે છે તે આજનો દિવસ એટલે કે પરિણામના દિવસ પર ખ્યાલ આવી જશે. કર્ણાટકનો આખરે કિંગ કોણ બને છે, કોંગ્રેસ કે ભારતીય જનતા પાર્ટી, તે જોવાનું રહે છે. આ સાથે JDS પણ એટલી જ મહેનત કરી રહ્યું હતું, પરંતુ JDS ક્યાંય પણ ચૂંટણીમાં એક્ઝિટ પોલના આંકડામાં આ બંને પાર્ટી સુધી પહોંચી શક્યું નથી. હવે તે કઈ રીતની રણનીતિ છે JDSની તે જોવાનું રહેશે. સૌથી ઝડપી સચોટ પરિણામ Zee24 કલાક પર અમે આપને બતાવી રહ્યા છીએ. ચૂંટણીમાં મતગણતરી શરૂ થઈ ચૂકી છે. કર્ણાટક વિધાનસભાની ચૂંટણીના આજે પરિણામ જાહેર થવાના છે. ભાજપ 75 બેઠક પર આગળ છે, તો કોંગ્રેસ 73 બેઠક પર આગળ ચાલી રહી છે. JDS 13 બેઠક પર આગળ ચાલી રહી છે. 2615 ઉમેદવારોના ભાવિનો ફેસલો આજે થશે. કર્ણાટકનું પરિણામ, કોંગ્રેસના ડીકે શિવકુમાર કનકપુરથી આગળ ચાલી રહ્યા છે. ભાજપ અને કોંગ્રેસ વચ્ચે કાંટે કી ટક્કર, કર્ણાટકનો મહાસંગ્રામ, પળેપળની અપડેટ આપના સુધી અમે પહોંચાડતા રહીશું. આ સાથે રોકાઈશું હાલ એક બ્રેક માટે. આપ જોડાયેલા રહો Zee24 કલાક સાથે.